વિદ્યાર્થીઓમાં વિજ્ઞાન પ્રત્યે જાગૃતિ લાવવાના હેતુથી શરૂ કરાયેલી સાયન્સ એક્સપ્રેસ 3 દિવસ માટે ગાંધીધામ આવી પહોંચી છે, જેમાં પ્રદર્શનના પ્રથમ દિવસે જ ગાંધીધામ સહિત પૂર્વ કચ્છના 10,000 જેટલા લોકોએ મુલાકાત લીધી હતી. દિલ્હીથી શરૂ થયેલી અને વિવિધ રાજ્યોના શહેરોમાં પ્રદર્શન માટે ટૂંકું રોકાણ કરતી સાયન્સ એક્સપ્રેસને ગાંધીધામ ખાતે એરિયા રેલવે મેનેજર મધુકર રોતેએ પ્રદર્શન માટે ખુલ્લી મૂકી હતી. ઉલ્લેખનીય છે કે ડિપાર્ટમેન્ટ ઓફ સાયન્સ એન્ડ ટેકનોલોજી, મિનિસ્ટ્રી ઓફ એન્વાયરમેન્ટ, ફોરેસ્ટ, ક્લાઇમેટ ચેન્જ અને રેલવે મંત્રાલયના ઉપક્રમે બનાવાયેલા વિજ્ઞાન પ્રદર્શનમાં ઉત્તર પૂર્વીય હિમાલય પર્વતમાળાઓ, ગંગા નદી વિસ્તારના મેદાનો, ઉત્તર પૂર્વ ભારત, પશ્ચિમ ઘાટ, ભારતીય રણ, દરિયા કિનારો, ટાપુઓ, સૂક્ષ્મ જીવાણુઓ, કૃષિ જૈવ વિવિધતા તેમજ સંરક્ષણના વિવિધ પાસાઓને આવરી લેવામાં આવ્યા છે. ગાંધીધામ રેલવે સ્ટેશન ખાતે પ્રદર્શનમાં મુકાયેલી સાયન્સ એક્સપ્રેસનો 25 જાન્યુઆરી સુધી સવારના 10 થી સાંજના 5 વાગ્યા સુધી મુલાકાતીઓ લાભ લઈ શકશે. આ સાયન્સ એક્સપ્રેસ બાયોડાયવર્સિટી સ્પેશિયલ ટ્રેન આ ભારત સરકારમાં ડિપાર્ટમેન્ટ ઓફ સાયન્સ એન્ડ ટેકનોલોજી અને મિનિસ્ટ્રી ઓફ એન્વાયરમેન્ટ એન્ડ ફોરેસ્ટ અને ક્લાઇમેટ ચેન્જનો સંયુક્ત પ્રોજેક્ટ છે, જેને વિક્રમ સારાભાઈ કમ્યુનિટી સાયન્સ સેન્ટર અમદાવાદ છેલ્લા 7 વર્ષથી પ્રબંધનનું કાર્ય કરી રહી છે. આ ટ્રેનની અંદર 16 આખી ટ્રેન જે છે એ 16 ડબ્બાની ટ્રેન છે, જેમાં 8 ડબ્બામાં જૈવ વિવિધતા ઉપર પ્રદર્શની બતાવવામાં આવી છે, 3 ડબ્બામાં જલવાયુ પરિવર્તન ઉપર માહિતી આપવામાં આવી છે અને 2 સ્પેશિયલ ડબ્બા છે, જે એકમાં કિડ્સ ઝોન છે અને એકમાં જોય ઓફ સાયન્સ હેન્ડ્સ ઓન એક્સપેરિમેન્ટ છે, જેમાં નાની ઉંમરના અને 8માંથી 10માં ધોરણના બાળકો ભાગ લઈ શકે છે. આ ટ્રેનનો ચલાવવાનો ઉદ્દેશ્ય ભારત સરકારમાં જૈવ વિવિધતાની સંરક્ષા કઈ રીતે કરી શકાય એ લોકોમાં એના વિશે લોકોમાં જાગૃતિ ઉત્પન્ન કરવા માટે ચલાવવામાં આવી રહ્યો છે. ગાંધીધામમાં HC મણિયાર એન્ડ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ્સ કંપનીની નવી ઓફિસનો આજથી પ્રારંભ કરવામાં આવ્યો છે. ગાંધીધામ વિકાસની હરણફાળ ભરી રહ્યું છે, ત્યારે આ કંપનીના માધ્યમથી કોર્પોરેટ જગતમાં થતી આવક સંલગ્ન કાનૂની ગૂંચવણોનો નિવેડો લાવવામાં ઘણી રાહત થશે તેવું કંપનીના માલિકે જણાવ્યું હતું. કંપનીના માલિક હાર્દિક મણિયારના પિતા CJ મણિયાર ગાંધીધામ આવકવેરા કચેરીમાં ફરજ બજાવી ચૂક્યા હોય તેમના અનુભવનો લાભ પણ પેઢીને મળશે. આ નવી ઓફિસના પ્રારંભ પ્રસંગે કંપનીના સંચાલકોને અગ્રણી મહાનુભાવોએ શુભકામનાઓ પાઠવી હતી. ગાંધીધામવાસીઓ માટે રવિવારની સાંજ એક યાદગાર સાંજ બની રહી હતી. જેનેરિક દવાઓ અંગે જનજાગૃતિ આણવાના આશયથી લાયન્સ ક્લબ ઓફ ગાંધીધામે વોઇસ ઓફ રફી ગણાતા બંકિમ પાઠકની મહેફિલ યોજી હતી. જતા જતા આપણે પણ એ મહેફિલની ઝલક માણી લઈએ. રહે બોર ખીલ રહી રે કલકલી
तुझे ओ तेरी याद में हजारों रंग के नजारे बन गए, सवेरा जब हुआ तो फूल बन गए, जो रात आई तो सितारे बन गए, दिखे जो खत तुझे। તો આ હતા આજના કચ્છ ઉદય ટીવી સમાચાર. ઉપસ્થિત થઈશું સોમવારે વધુ અપડેટ સાથે. નમસ્કાર.